Hello students, now we have to see the MCQ of chapter number 3. How many MCQs are there? You can see there are 11th number of MCQs and you have to solve it in your notebook. Number 1, which of the following term represent the object to be displayed over a period of time? It means what? Which of the following term? Amathi kai term represent the object to be displayed over a period of time? It means what? Object means what? Object means it may be a circle. As per our syllabus, object means tools. As per our syllabus, object means what? Tools. It may be circle. It may be a rectangle. It may be a gradient. Clear? So, object to be displayed over period of time. For example, I want to draw a circle. At a time, my circle is on 0 second. And then 1 and then 2 and then 3. 4 and 5. तो अकाउंट डिस्प्ले करे फ्रेम की फ्रेम ऑब्जेक्ट और पैना तो आंसर इज फ्रेम. आंसर इज फ्रेम. फ्रेम इज यूज टू रिप्रेजेंट द ऑब्जेक्ट. फ्रेम नो यूज शू है ऑब्जेक्ट रिप्रेजेंट करवानू टू बी डिस्प्ले ओवर पीरियड ऑफ टाइम. जेम जेम टाइम चेंज थाय तेम तेम ऑब्जेक्ट भी मूव थाय ते डिस्प्ले कौन करे फ्रेम. कौन करे फ्रेम. नंबर 2, each small change in the image is created and then display in a sequence in which of the following techniques? Pehla object create thai ane display in a sequence. Sequence wise display thai sema frame by frame animation. Answer is frame by frame animation. Now you have to write it in your notebook. Frame by frame animation. Frame by frame animation, it means first keep in mind frame by frame animation kya re aave. Frame by frame animation means it is used to display in a sequence. Sequence ma object display object in a sequence. Sequence ma object display kon kare frame by frame. Keywords ne yaad rakho, display object in a sequence, frame by frame animation. Clear? Frame by frame animation means it is used to display object in a sequence. So number 2 MCQ, it is used to display in a sequence object in which of the following technique? That is frame by frame animation. Next, which of the following timing is the default setting for end time? Your starting time is always 0 and ending time. I don't want to give my end time of my animation. I don't want to give ending time. Mara ending time appo nathi. Then by default it takes 5 second. How many seconds? 5 second. By default timing kyo chhe? 5 second. By default it takes 5 second. How many second? 5 second. By default 5 second lightly. If you want to give 2 second, 3 second, 6 second, then you have to write end time equals to 2 second. End time equals to 3 second. End time equals to 6 second. But I don't want to give ending time, then it will take 5 second as by default. Clear? Number 4, which of the following term represent the frame that defines the change to an object property? For example, I want to draw a circle. Now I want to apply some animation on my circle, then my circle will move. Thoda time pachi maru circle move thase from here to there. Circle move thai straight line ma, but I want to move my circle in diamond shape. I want to move my circle in diamond shape or zigzag shape. Then how can I do it? By using keyframe. By using keyframe you can move your circle in any shape. Clear? By using simple animation you can move your circle in a straight line, but I want to move my circle in any shape, in diamond shape, in zigzag shape, in any shape. You can do it by using keyframe. So second keyword is keyframe. Second word keyframe. In keyframe it is used to change the property. Read your MCQ. Change objects property. Clear? Jo display object in a sequence. Sequence itle koi person
જમ્પ કરે છે તો એને સ્ટેપ બાય સ્ટેપ બતાવે. ફોર એક્ઝામ્પલ, તમે ફર્સ્ટ ફ્લોરથી સેકન્ડ ફિફ્થ ફ્લોર પર આવો છો તો પહેલાં ફર્સ્ટ ફ્લોર આવે, પછી સેકન્ડ ફ્લોર, પછી થર્ડ ફ્લોર, પછી ફોર્થ ફ્લોર, બધું સિક્વન્સમાં બતાવે. કોણ? ફ્રેમ બાય ફ્રેમ. કી ફ્રેમ શું કરે? તમે સ્ટ્રેટ જાઓ છો, તમારે હવે સ્ટ્રેટ નથી જવાનું, ઝિગઝેગમાં જવાનું છે. તો ઓબ્વિયસ છે, તમારે એ ઓબ્જેક્ટની પ્રોપર્ટીઝમાં ચેન્જ કરવા પડશે. તો એ કોણ કરે? કી ફ્રેમ. કોણ કરે? કી ફ્રેમ. નંબર ફાઈવ, વીચ ઓફ ધ ફોલોઈંગ ટર્મ રિપ્રેઝન્ટ એન ઇન્ડિકેટર યુઝ ટુ રિપ્રેઝન્ટ વે પોઈન્ટ? વીચ ઓફ ધ ફોલોઈંગ રિપ્રેઝન્ટ એન ઇન્ડિકેટર યુઝ ટુ રિપ્રેઝન્ટ વે પોઈન્ટ? વે પોઈન્ટ મીન્સ તમે જેમ 1 સેકન્ડથી 2 સેકન્ડ મૂવ થશો સર્કલને, 2 થી 3 પર જશો તો વે પોઈન્ટ આવે. એ વે પોઈન્ટ આવે ડાયમંડ શેપમાં. કયા શેપમાં? ડાયમંડ શેપમાં, જે ઓરેન્જ કલરનું હોય. મેં તમને બતાવ્યું છે, આગળના વિડીયોઝ જોઉં મારા. ઓરેન્જમાં, ઓરેન્જ કલરનું ડાયમંડ છે. ઓરેન્જ કલરનું ડાયમંડ શું ઇન્ડિકેટર કરે? વે પોઈન્ટ. વે પોઈન્ટ. ક્લિયર? વિચ ઓફ ધ ફોલોઈંગ રિપ્રેઝન્ટ એન ઇન્ડિકેટર યુઝ ટુ રિપ્રેઝન્ટ વે પોઈન્ટ? તો ડાયમંડ. ડાયમંડ જે છે તે વે પોઈન્ટ હોય, એનો કલર હોય ઓરેન્જ. નંબર સિક્સ, ઇન એનિમેટ એડિટિંગ મોડ ધ કેનવાસ આઉટલાઇન કલર ચેન્જ ટુ વિચ ઓફ ધ ફોલોઈંગ કલર? ફોર એક્ઝામ્પલ, જ્યારે એનિમેશન એડિટિંગ મોડ ગ્રીન કલરનું હોય ત્યારે એ ઓફ હોય. ક્લિયર? જ્યારે હું એને અહીંયા ઓન કરું તો એ કયા કલરનું થઈ જાય? રેડ કલરનું. બરાબર? ને આખી કેનવાસની આઉટલાઇન કયા કલરની થઈ જાય? રેડ કલરની. કયા કલરની? રેડ કલર. ક્લિયર? નંબર સેવન, વીચ ઓફ ધ ફોલોઈંગ ટર્મ ડિફાઇન ધ લેન્થ ઓફ ટાઈમ ઇન ધ ડોક્યુમેન્ટ? લેન્થ ઓફ ટાઈમિંગ ઇન ધ ડોક્યુમેન્ટ એ કોણ બતાવે? આખી લેન્થ. 1 સેકન્ડ, 2 સેકન્ડ, 3 સેકન્ડ, 4 સેકન્ડ, 5 સેકન્ડ એ કોણ બતાવે? ફ્રેમ. ઓબ્વિયસ છે, ફ્રેમ ટાઈમલાઈન બારમાં આવે ને. ફ્રેમ ટાઈમલાઈન બાર આવ્યું એટલે ફ્રેમ. ક્લિયર? ટાઈમલાઈન બાર શું બતાવે? લેન્થ ઓફ ટાઈમ. ફ્રેમ, ફ્રેમ મીન્સ લેન્થ ઓફ ટાઈમ. જે ટાઈમલાઈન બારમાં લેન્થ ઓફ ટાઈમ આવે ને તે કોણ ડિસ્પ્લે કરે? ફ્રેમ. 1 સેકન્ડ, 2 સેકન્ડ, 3 સેકન્ડ, 4 સેકન્ડ, 5 સેકન્ડ આ શું કહેવાય? ટાઈમલાઈન બાર. તો તમે 5 સેકન્ડ લેવ તો 5 સેકન્ડ બતાવે, 3 સેકન્ડ સુધી લેવ તો આટલું જ બતાવશે. બરાબર? તો આ લેન્થ બતાવે. કોની લેન્થ? ટાઈમિંગની લેન્થ. બરાબર? ટાઈમની લેન્થ બતાવે તો એને શું કહેવાય? ફ્રી. ક્લિયર? નેક્સ્ટ, વીચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ કરેક્ટ એન્ટ્રી ઇન ટાઈમ સ્લાઇડર બાર? આ મેં તમને આગળ બતાવ્યું, ટાઈમ સ્લાઇડર બાર કરેક્ટ એન્ટ્રી ફોર ટાઈમ સ્લાઇડિંગ બાર. બરાબર? ફોર એક્ઝામ્પલ, 0 સેકન્ડ, 1 સેકન્ડ, 2 સેકન્ડ, 3 સેકન્ડ. બરાબર? 3 સેકન્ડ સુધી લો. 0 થી 1ની વચ્ચેનો ડિફરન્સ કેટલો? 24 ફ્રેમ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24. 1 સેકન્ડથી 2 સેકન્ડ વચ્ચેનો ટાઈમ ડિસ્ટન્સ કેટલું? 24 ફ્રેમ. આનું બી કેટલું? 24 ફ્રેમ. આના 2 થી 3 વચ્ચેનું ટાઈમિંગ કેટલું? 24 ફ્રેમ. કેમ કે 1 સેકન્ડ ઇક્વલ્સ ટુ હાઉ મેની ફ્રેમ? 24. તો 1 સેકન્ડ એટલે 1 સેકન્ડ અહીંયા છે. બરાબર? 1 સેકન્ડથી 2 સેકન્ડ પર જવું હોય તો 24 ફ્રેમ ક્રોસ કરવી પડે. ક્લિયર? તો હવે હું 0 પર આવું તો ક્લિયર લખાય 0 સેકન્ડ, 1 પર આવું તો ક્લિયર લખાય 1 સેકન્ડ, 2 પર આવું તો 2 સેકન્ડ, 3 પર આવું તો 3 સેકન્ડ. પણ 1 ને 2ની વચ્ચે આવું તો, ફોર એક્ઝામ્પલ 1 ને 2ની વચ્ચે 10 નંબરનું પોઈન્ટ છે ને, ત્યાં છું 10 નંબરની ફ્રેમ, તો કેવી રીતે લખાય? 1 સેકન્ડ 10 f. ક્લિયર? ફોર એક્ઝામ્પલ 2 ને 3ની વચ્ચે 20 નંબરની ફ્રેમ પર છું, 20, દેન હાઉ કેન આઈ રાઇટ ઇટ? 2 s 20 f. ક્લિયર? પહેલાં સેકન્ડ ને પછી ફ્રેમ, પહેલાં સેકન્ડ ને પછી ફ્રેમ, સિક્વન્સ યાદ રાખજો. ફર્સ્ટ ઇઝ સેકન્ડ એન્ડ દેન ફ્રેમ. નાવ કેન યુ ટેલ મી ધ કરેક્ટ એન્ટ્રી ઇન ટાઈમલાઈન બાર? 3 f 9 f, બંને એફ એફ કેન્સલ. સેકન્ડ 3 s 9 s, આ આવી શકે, પહેલાં સેકન્ડ છે ને પછી ફ્રેમ છે. થર્ડ 3 f 9 s, રોંગ છે, પહેલાં એફ ને પછી એસ, પહેલાં એસ આવે પછી એફ આવે. ક્લિયર? ને ડી 3 s 9 s, બંને એસ આ નહીં ચાલે. બરાબર? બંને એફ કેન્સલ, બંને એસ કેન્સલ, પહેલાં એફ ને પછી એસ આ બી કેન્સલ. પહેલાં શું આવે? એસ ને પછી એફ, એટલે આ રાઈટ 3 s 9. ક્લિયર? પહેલાં એસ આવે ને પછી એફ આવે. નંબર નાઇન, વિચ ઓફ ધ ફોલોઈંગ ટર્મ રિપ્રેઝન્ટ એન ઇફેક્ટ વેર ઇન ઇમેજ ટ્રાન્સફોર્મ ઇન ટુ અનધર?
ઇટ મીન્સ આખો ને આખો ફેસ ચેન્જ થઈ જાય. શેમાં થાય? મોર્ફિંગ. શેમાં થાય? મોર્ફિંગ. 9A મોર્ફિંગ. ક્લિયર? તો આ થર્ડ પોઈન્ટ. ફર્સ્ટ ફ્રેમ બાય ફ્રેમ તો ડિસ્પ્લે ઓબ્જેક્ટ ઇન સિક્વન્સ, થર્ડ કી ફ્રેમ તો ચેન્જ ધ ઓબ્જેક્ટ પ્રોપર્ટી, થર્ડ મોર્ફિંગ તો મોર્ફિંગમાં શું આવે? મોર્ફિંગ મીન્સ ટ્રાન્સફોર્મ ધ ઇમેજ, ઇમેજ ટ્રાન્સફોર્મ ઇન ટુ અનધર, તો એમાં શું આવે? મોર્ફિંગ. ક્લિયર? આ થર્ડ કીવર્ડ. ને ફોર્થ તો આ છે 11. પહેલાં આપણે 10 જોઈએ. વિચ ઓફ ધ ફોલોઈંગ ઇઝ ધ ડિફોલ્ટ સેટિંગ ફોર ફ્રેમ પર સેકન્ડ? ફ્રેમ પર સેકન્ડ, FPS, ડિફોલ્ટ સેકન્ડ. 1S ઇક્વલ્સ ટુ હાઉ મેની ફ્રેમ? 24 ફ્રેમ. તો આન્સર ઇઝ 24. નંબર 11. વિચ ઓફ ધ ફોલોઈંગ ટર્મ રિપ્રેઝન્ટ ધ સ્ટડી ઓફ મુમેન્ટ? મુમેન્ટ એન્ડ મોશન. મોશન ઓફ ઓબ્જેક્ટ ઇટ મીન્સ વોટ? કાઇનેમેટિક્સ. મોશન ઓફ ઓબ્જેક્ટ ઇટ મીન્સ વોટ? કાઇનેમેટિક્સ. ક્લિયર? એટલે આનો આન્સર આવે કાઇનેમેટિક્સ. કીપ ઇન માઇન્ડ, હું જે તમને કીવર્ડ્સ આપું છું તે યાદ રાખો. એન્ડ ઇટ યુ હેવ ટુ રાઇટ ઇન યોર નોટબુક. ફર્સ્ટ ઇઝ ફ્રેમ બાય ફ્રેમ એનિમેશન. ફ્રેમ બાય ફ્રેમ એનિમેશન એમાં આવશે ફ્રેમ બાય ફ્રેમ એનિમેશન તો ડિસ્પ્લે ઓબ્જેક્ટ ઇન સિક્વન્સ, ડિસ્પ્લે ઓબ્જેક્ટ ઇન સિક્વન્સ, ડિસ્પ્લે ઓબ્જેક્ટ ઇન સિક્વન્સ. ક્લિયર? યુ હેવ ટુ રાઇટ ઇટ ઇન યોર નોટબુક, આઈ વિલ ચેક ઇટ. સેકન્ડ કી ફ્રેમ. કી ફ્રેમ મીન્સ વોટ? ડિસ્પ્લે ઓબ્જેક્ટ, સોરી, ચેન્જ ધ ઓબ્જેક્ટ પ્રોપર્ટી. ચેન્જ ધ ઓબ્જેક્ટ પ્રોપર્ટી. ઇફ યુ વોન્ટ ટુ મૂવ યોર સર્કલ ઇન ડાયમંડ શેપ, ધેન યુ હેવ ટુ ચેન્જ યોર ઓબ્જેક્ટ પ્રોપર્ટી, એન્ડ ઇટ ઇઝ નોન એઝ કી ફ્રેમ એનિમેશન. થર્ડ ઇઝ મોર્ફિંગ. મોર્ફિંગ એટલે આખો ને આખો ફેસ ચેન્જ થઈ જાય. સોરી, મોર્ફિંગ મીન્સ વોટ? આખો ને આખો ફેસ ચેન્જ થઈ જાય. ઇમેજ ટ્રાન્સફોર્મ ઇન ટુ અનધર. ઇમેજ ટ્રાન્સફોર્મ ઇન ટુ અનધર. એન્ડ ફોર્થ કાઇનેમેટિક્સ. કાઇનેમેટિક્સ મીન્સ વોટ? મોશન. કાઇનેમેટિક્સ મીન્સ વોટ? મુમેન્ટ એન્ડ મોશન. મુમેન્ટ એન્ડ મોશન ઓફ ઓબ્જેક્ટ. ક્લિયર? યુ હેવ ટુ રાઇટ ઇટ ઇન યોર નોટબુક. ફર્સ્ટ છે કી ફ્રેમ બાય ફ્રેમ, સેકન્ડ છે કી ફ્રેમ, થર્ડ છે મોર્ફિંગ, એન્ડ ફોર્થ છે કાઇનેમેટિક્સ. ક્લિયર? યુ હેવ ટુ રાઇટ ઇટ ઇન યોર નોટબુક.